ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. ગઈકાલે અમારે ત્યાં સખત વરસાદ હતો અને આજુબાજુના બધાના ઘરોમાં પણ ભરાઈ ગયો હતો. મારે પણ અહીંયા આગળ બધે જ પાણી હતું. પણ મેં ખાસ એટલા માટે વિડીયો બનાવ્યો કે આજે ગાર્ડનિંગ માટેની આપણે જે માટી બનાવીએ છીએ એ માટી આપણે એવી રીતે બનાવવાની અને પ્લસ કુંડામાં હોલ પણ એ જ રીતે રાખવાના કે જેથી કરીને પાણી કુંડામાં સ્ટક ના થઈ જાય. બધા જ ખાલી છે. જો તમે આ ડોલમાં રેતી છે, જો કે એમાં કાણા બાણા નથી, પણ એમાં કેવું પાણી ભરાઈ રહ્યું છે. આવું પાણી ભરાઈ ના રહેવું જોઈએ. આમાં મારું તુલસીના પાંદડા અને ડાળખાને બધું તોડીને નાખેલું છે એનું ખાતર બનાવવા માટે. આ જો ટીંડોળાના વેલાનું એ છે, એમાં પણ બિલકુલ પાણી નથી. આ તુલસી, આ નીચે કુંડું છે લીંબુનું છે, આ બાજુ જુઓ બધા કુંડા, ક્યારા પણ જુઓ, કશામાં પાણી રહ્યું નથી. હમણાં અડધો કલાક પહેલાં પણ સરસ વરસાદ પડી ગયો. એક કુંડાને બધું ખાલી છે. તો આપણે જ્યારે પણ કુંડા ભરીએ ને ત્યારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે એક તો જો આવા મોટા કુંડા હોય તો એમાં કાણા બહુ જ વધારે પડતા. પ્લાસ્ટિકના કુંડામાં તો હંમેશા 3-4 કાણા પાડી જ દેવા, અને આવા મોટા હોય તો એમાં વધારે પાડવા અને મોટા મોટા કાણા લેવા, એટલે પાણી એની અંદર સ્ટક ના થાય. અને એમાંય મેં પછી સૌથી નીચે ઠીકડા મૂકી અને એની ઉપર સૂકા પાંદડા ને ડાળખાના ટુકડા ને એવું બધું ભર્યું છે. પછી લીલો કચરો ને પાછો સૂકો કચરો, અને છેલ્લું ખાલી અડધા હથેળી જેટલો માટીનો ભરાવ કર્યો છે, ખાતર માટી એમ. એટલે પાણી નીકળી જાય બધું નીચેથી, પણ આપણે ખાતર માટી એમાંથી બહાર નીકળી ના જાય. અને એક તો ભરવાનું પણ એ રીતે કે તમે જોઈ શકો છો સામે લગભગ 2 વેડા જેટલું જ માટી ઓછી રાખવાની એની અંદર એમ. એટલે નીચેથી પાણી નીકળવા કરતાં ઉપરથી પાણી વહેલું નીકળી જાય બધું. પેલામાં ભરવાનું બાકી છે, એ હજુ ખાલી ખાતર માટેનું જ છે. ખાતર નાખેલા છે પણ તો એમાં બીજ અમુક ઉગી નીકળ્યા છે. બધામાં એ રીતે આટલી જ, આ જો એક અડધી આટલી આંગળી જાય આટલું જ બાકી રાખવાનું બસ. બાકી ત્યાં સુધી માટી ભરી દેવાની, એટલે પાણી અંદર બહુ સ્ટક ના થાય, ફટાફટ નીકળી જાય. થેન્ક યુ ફ્રેન્ડ્સ. બીજી એક વસ્તુ આપણે ખાસ વરસાદ સમય દરમિયાન આ સ્ટીકી પેડ લગાવવાના, જેનાથી કરીને વ્હાઇટ ફ્લાય અને બીજી માખી ને ઝીણી ઝીણી જીવાત એ બધી આના ઉપર ચોંટી જાય અને આપણા પ્લાન્ટને ઓછું નુકસાન કરે. ખાસ કરીને જ્યારે આપણે વેલ વર્ગીય પ્લાન્ટ કરતા હોય ને, ક્રીપર એમ જેમાં વેલા થતા હોય, એ બધા પ્લાન્ટ માટે ખાસ આ જરૂરી હોય છે. મેં બધે જ કરી દીધેલા છે. આ મારા ગયા વરસનું છે, નીચે પડ્યા છે. આ પણ ગયા વરસની છે. એની અંદર ઝીણા કાળા અને સફેદ બધા ચોંટેલા જ હોય છે, પણ એનું સ્ટીક હવે ખલાસ થઈ ગયું છે, એટલે આજે મેં નવા લગાવ્યા. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આ રીતે સ્ટીકી ટ્રેપ આવે છે, જે આટલી જાતની માખીઓને જે બધી જીવાત હોય છે ને એ બધાને આના ઉપર આ રીતે ચોંટી જતી હોય છે. મારા આગળના બધા જ એમાં આ રીતે જ મેં લગાડેલી હતી. 1 વર્ષ થઈ ગયું એને. લગભગ 6-7 મહિના સુધી એકદમ સ્ટીકી રહેતી હોય છે, અને એને લગાવીએ ને ત્યારે હાથ પણ બહુ ચોંટતા હોય છે. એટલે ચોમાસામાં આ લગાવી દેવાથી આપણે પ્લાન્ટમાં બીજી જીવાત, એટલે માખીઓથી ને મચ્છરથી ને બધાથી જે ઉપદ્રવ, જે જીવાત થતી હોય અને જે રોગો થતા હોય, વાયરસ લાગતા હોય, એ બધા અટકી જાય છે.